ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ સતીશ પાટીલે મહારાષ્ટ્રમાં ભાજપના મહાયુતિ ગઠબંધનની પ્રચંડ જીતને આવકારીને મહારાષ્ટ્રની જનતાને શુભેચ્છાઓ પાઠવી હતી। મહારાષ્ટ્રમાં ભાજપની આગેવાની હેઠળનું મહાયુતિ ગઠબંધન જંગી બહુમતી સાથે ફરી સત્તા હાંસલ કરી છે। ભાજપ એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીએ સાથે મળીને કોંગ્રેસની આગેવાની હેઠળની મહાવિકાસ આઘાડીનો સફાયો કર્યો છે। મહાયુતિએ જોરદાર વાપસી કરી 2/3 બહુમતી સાથે પુનરાગમન કર્યું છે। ત્યારે અંકલેશ્વરના અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ સતીશ પાટીલે આ ભવ્ય જીતને આવકારી છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ લોકપ્રિયતાના કારણે મહારાષ્ટ્રમાં મહાયુતિ ગઠબંધનનો પ્રચંડ જીત થઈ છે। ત્યારે તેઓએ મહારાષ્ટ્રની જનતાને શુભેચ્છાઓ પાઠવી હતી। હું ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ સતીશ પાટીલ અત્યારે જે મહારાષ્ટ્રમાં શિવસેના અને ભારતીય જનતા પાર્ટીની જંગી બહુમતીથી જીત થવા જઈ રહી છે, થઈ ગઈ છે, તે બદલ તમામ મહારાષ્ટ્રની જનતાનું હાર્દિક અભિનંદન કરું છું। એમાં જે મહાયુતિ સરકારે જે કામ કર્યું છે, લોકો માટે, ખેડૂતો માટે, જનતા માટે અને સૌથી વધારે તો બહેનો માટે જે લાડકી બહેન યોજના લાવ્યા છે, આવી અજુકા યોજના લાવીને મહારાષ્ટ્રની જનતાને જે બી તકલીફો હશે એ દૂર કરવા માટે મહાયુતિ સરકાર કટિબદ્ધ છે। અને અમારા મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી એકનાથ શિંદે સાહેબના નેતૃત્વમાં શિવસેનાએ આ એટલું સારું કામ કર્યું અને એટલું સારી બહુમતીથી જીતાઈ આવ્યા છે। આ શ્રેય મહાયુતિમાં માત્ર ને માત્ર શિંદે સાહેબને જાય છે કે શિંદે સાહેબ રાતના 3 વાગ્યા સુધી કામ કરતા હતા। એમ કે જે કે દરેક નેતાએ કામ કર્યું છે, પણ શિવસેનાના શિંદે સાહેબે જે કામ કર્યું છે એના પડઘા અને એનું પડઘમના કારણે આ જંગી બહુમતીથી મહાવિકાસ આઘાડીને જીત મળી છે। અને સાથે સાથે અમારા એનડીએના ગઠબંધનના નેતા શ્રી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબ એમનો બી ખૂબ હું એમના બી ખૂબ અભિનંદન કરું છું કે એમના બધા લોકપ્રિયતાના કારણે આ મહાગઠબંધનને લોકપ્રિયતાના કારણે મોટી જંગી બહુમતી મળી છે। અને સાથે સાથે ગુજરાતના લાગતા જે સીમા ઉપરના જે ગામડાઓ છે એમનો બી ખૂબ આભાર માનું છું, કેમ કે એ લોકોએ બી બહુ મહેનત કરી છે। એમ તો ગુજરાત મહારાષ્ટ્ર મામા માસી ભાઈ ભાઈ જેવા છે અને આ ફરી એકવાર મહાગઠબંધનને જે બહુમતી મળી છે તે બદલ હાર્દિક અભિનંદન। જય હિન્દ, જય ગુજરાત, જય શ્રી રામ, જય ભારત।